Hello, and you all are welcome here for the next presentation and the discussion of our topic of semester 5 for report writing, friends. I, Arpana Pandya, once again would like to welcome all of you and to continue the remaining portion of report writing part 2. But before dealing with report writing part 2, means college activities, here I have provided you accidents and natural calamity reports, what we have already discussed in my last videos. But here I have provided you the written copy for those students who have not already joined me. So please concentrate on the rules and the regulations of the report writing, as well as here I have provided you both of the topics with a detailed writing note. So at least those who want to note down, those who want to refer it, will not have to purchase textbook hurriedly. So please have the screenshots and read it calmly. See, friends, here all the characteristics or the minimum requirement things are given here for the report writing. I have already discussed the same topic 2 to 3 times. So please let us revise it hurriedly. An Indian airliner crashed near Srinagar, 85 died. This was the first report writing which I had discussed after discussing and introducing the characteristics or the things what we minimum require for report writing. Here the whole description is given. The next one was for an example of accident, but even it is in somehow natural calamity we can consider. Near 17 fear drowned in a boat tragedy near Bharuch. That also we already had discussed in detail in my last videos. So here today, without killing time, even I can focus on the question what I have given you for the homework. Rain lashes Saurashtra, 3 drowned and rivers flooded. Saurashtra Express cancelled. Till here we discuss everything. Let me translate in Gujarati. Mitro ahval lakhen, khas karine jyare tame koi par newspaper akhbar ma ahval lekhan moklo cho tyare me ocha ma ochi ketli babatonu dhyan rakhvanu che e hu farithi samjavi dau chu. E apne college activity reports ma pan lagu pade che, etle ke sthal, tarikh, વાર, સમય, છોડાયેલા લોકો, ઘટના બનવાનું કારણ અને છેલ્લે સુધીના અપડેટ્સ, એટલે છેલ્લે સુધીનો અહેવાલ, એટલે લાસ્ટ મોમેન્ટે જ્યારે રિપોર્ટરે જોયું છે ત્યારે શું બની રહ્યું હતું ત્યાં સુધીનો અહેવાલ. દાખલા તરીકે કોલેજ એક્ટિવિટી આજે આપણે ડિસ્કસ કરવાના છીએ તો એ અહેવાલ સંપૂર્ણ હશે, કારણ કે કોલેજ એક્ટિવિટી નિશ્ચિત સમયમાં પૂરી થઈ જતી હોય છે. પણ નેચરલ કેલામિટી કે એક્સિડન્ટ રિપોર્ટ્સ હોય તો એમાં પરિસ્થિતિ જુદી હોય છે. એ સાથે સાથે આપણે હેડલાઇન, સબ હેડિંગ અથવા તો બોલ્ડ સ્ટાઇલમાં ગ્રામરની જેમ આપણે ટાઇટલ્સ પણ આપી શકીએ છીએ, તેવી જ રીતે ફોટોગ્રાફ્સને ઇમેજિનેટિવ બોક્સમાં પણ મૂકી શકીએ છીએ. હવે જુઓ, પ્રેસ રિપોર્ટ રાઇટિંગ એ સ્પેશિયલી ફોર કોલેજ એક્ટિવિટી ટુડે વી આર ગોઈંગ ટુ સ્ટાર્ટ. સી ફ્રેન્ડ્સ, હિયર ઇટ ઇઝ ગીવન. સો ટુડે વી આર ગોઈંગ ટુ સ્ટાર્ટ ધ સેમ ટોપિક ફોર યુ એઝ ડિટેલ ડિસ્કશન, કોલેજ એક્ટિવિટી રિપોર્ટ. એન્ડ હિયર ધ એક્ઝામ્પલ ઇઝ ગીવન ફોર ધી એન્યુઅલ ડે સેલિબ્રેશન, અ કલરફુલ સેલિબ્રેશન ઓફ ઝવેરી આર્ટ્સ કોલેજ. હવે જો ઝવેરી આર્ટ્સ કોલેજને બદલે તમે કોઈ પણ બીજું નામ મૂકી શકો છો, એમાં પ્લેસ અને ટાઈમ જ આપેલો છે. કલરફુલ સેલિબ્રેશન ઓફ ઝવેરી આર્ટ્સ કોલેજ વોઝ ઓર્ગેનાઇઝડ એટ સ્વામી વિવેકાનંદ ઓડિટોરિયમ ઓફ ધી કોલેજ એટ 9 AM ઇન ધી મોર્નિંગ. SP ઓફ ધી ડિસ્ટ્રિક્ટ શ્રી આશિષ સોલંકી વોઝ ધી ચીફ ગેસ્ટ. ધ રજિસ્ટ્રાર ઓફ ધ યુનિવર્સિટી મિસ્ટર KC ઉપાધ્યાય વોઝ ધ અધર ગેસ્ટ ઓફ ઓનર. ધ પ્રોગ્રામ બિગિન વિથ અ પ્રેયર. આફ્ટર વેલકમિંગ ધ ગેસ્ટ, ધ પ્રિન્સિપાલ કોંગ્રેચ્યુલેટેડ ધ સ્ટુડન્ટ્સ એન્ડ હાઇલાઇટેડ ધ પ્રેઝન્ટ કન્ડિશન ઓફ ધી કોલેજ. તો તમને શરૂઆતમાં જ આપી દીધું છે કે ભાવનગરના, એટલે કે ડિસ્ટ્રિક્ટના જે વડા હોય છે SP, એ આશિષ સોલંકી ચીફ ગેસ્ટ મુખ્ય અતિથિ તરીકે આવ્યા છે. રજિસ્ટ્રાર છે KC ઉપાધ્યાય, એ ગેસ્ટ ઓફ ઓનર છે. અને પ્રોગ્રામને પ્રાર્થનાથી શરૂ કરવામાં આવી છે. આવકારવા માટે પ્રિન્સિપલે એક સ્વાગત સ્પીચ જે છે, સ્વાગતનું ભાષણ આપ્યું છે અને એમાં વિદ્યાર્થીઓની થોડી વાતો પણ કરી છે. ધ
The principal Professor Patel expressed his happiness over the performance of the college. ત્યાર પછી જે પ્રિન્સિપાલ છે, પ્રિન્સિપાલ અથવા પ્રોફેસર પટેલ છે, એમણે વિદ્યાર્થીઓના જુદા જુદા પ્રકારના પ્રસિદ્ધિ અથવા સિદ્ધિઓ માટે પોતાનો હર્ષ છે, આનંદ છે એ વ્યક્ત કર્યો છે. હી ઓલ્સો કોંગ્રેચ્યુલેટેડ ધ સ્ટાફ ફોર દેર હાર્ડ વર્ક એન્ડ ગાઈડન્સ ટુ ધી સ્ટુડન્ટ્સ. એમણે વિદ્યાર્થીઓને ખૂબ સુંદર રીતે માર્ગદર્શન પૂરું પાડવા માટે એમના સહકર્મચારીઓનો પણ આભાર માની અને આનંદ વ્યક્ત કર્યો છે, એટલે કે અભિનંદન પાઠવ્યા છે. On this occasion, a cultural program was arranged. The students of Department English presented some scenes of Shakespearean plays, The Merchant of Venice and Othello. તો હવે પ્રોગ્રામની સંપૂર્ણ અહેવાલ એટલે કે વિગત આપવામાં આવી છે. આ પ્રસંગને અનુચિત સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું. અંગ્રેજી વિભાગના વિદ્યાર્થીઓએ ધ મર્ચન્ટ ઓફ વેનિસ અને ઓથેલો જે બંને શેક્સપિરિયન નાટકો છે તેની કૃતિઓ રજૂ કરી હતી. ધ પોએટિક્સ ઇન હિન્દી વોઝ પ્રેઝન્ટેડ ઇન અ વેરી પ્લીઝન્ટ વે. હિન્દીમાં પણ કાવ્ય પઠન અને ગાન થયું હતું. ધેન કેમ અ સિરીઝ ઓફ ડાન્સીસ. ત્યાર પછી નૃત્યની શૃંખલાઓ શરૂ થઈ. ફોક ડાન્સ, વેસ્ટર્ન ડાન્સ એન્ડ ક્લાસિકલ ડાન્સ. કયા પ્રકારના નૃત્યો રજૂ થયા તો એ પણ એને લખ્યું છે કે લોકનૃત્ય, પાશ્ચાત્યનું નૃત્ય અને શાસ્ત્રીય નૃત્યને રજૂ કરવામાં આવ્યા. ધે વોન ધ હાર્ટ ઓફ ધી ઓડિયન્સ. તેમણે એટલે કે રજૂ કરનારાઓએ દર્શકોનું હૃદય જીતી લીધું. ધ સ્ટુડન્ટ્સ ઓલ્સો સિંગ એન્ડ શાઉટેડ વિથ ધી ડાન્સર્સ. વિદ્યાર્થીઓ પણ નૃત્યકારો સાથે ખૂબ જ બુમબરાડા અથવા કિકિયારીઓ પાડવા લાગ્યા અને ગીત પણ ગાવા લાગ્યા. ધ મોસ્ટ એન્ટરટેનિંગ પ્રોગ્રામ વોઝ મિમિક્રી એન્ડ ફિસફોન. સૌથી રસપ્રદ પ્રોગ્રામ મિમિક્રી અને ફિસફોનનો હતો. ધી ઓડિયન્સ બસ્ટ ઇન ટુ લાફ્ટર એન્ડ ધીસ બ્રોટ ધી એન્ડ ઓફ ધી પ્રોગ્રામ. આ કાર્યક્રમમાં દર્શકો ખૂબ જ ખડખડાટ હસવા લાગ્યા અને તે સાથે આ પ્રોગ્રામને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. ધી ઇન્ચાર્જ ઓફ ધી સ્ટુડન્ટ એક્ટિવિટી પ્રેઝન્ટેડ અ બ્રીફ રિપોર્ટ. વિદ્યાર્થીના મુખ્ય વિદ્યાર્થીએ એટલે કે તેમના વડાએ, લીડરે, નેતાએ એક ટૂંકો અહેવાલ પણ રજૂ કર્યો. ઇટ કવર્ડ કે જેમાં એનસીસી, એનએસએસ એન્ડ અધર મેટર્સ, કે જેમાં એનસીસી, એનએસએસ અને અન્ય બાબતોને રજૂ કરવામાં આવી હતી. સ્પોર્ટ્સ રિપોર્ટ વોઝ ઓલ્સો ફૂલ ઓફ અચીવમેન્ટ. તો રમતગમતનો અહેવાલ પણ સંપૂર્ણ સિદ્ધિઓથી હાસિલ કરેલો હતો. ધોઝ સ્ટુડન્ટ્સ હુ વોન ધી પ્રાઇઝીસ એન્ડ અવોર્ડ્સ વેર ઓનર્ડ. એવા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા કે જે લોકો અન્ય અથવા વિવિધ પ્રવૃત્તિઓમાં કોઈ ને કોઈ નંબર કે ઇનામ લઈને આવ્યા હતા. ટોપ 10 સ્ટુડન્ટ્સ ઓફ ધી એક્ઝામિનેશન વેર ઓલ્સો ઓનર્ડ. 1-10 વિદ્યાર્થીઓ કે જેઓ શૈક્ષણિક ક્ષેત્રમાં 1-10માં નંબર લાવ્યા છે તેઓને પણ સન્માનિત કરવામાં આવ્યા. ધ ગ્લોરિયસ પ્રાઇઝ કેમ આઉટ ધેન. અને તે રીતે આ બધાને પછીથી સુંદર ઇનામો પણ વિતરણ કરવામાં આવ્યા. ઇટ વોઝ ધી અનાઉન્સમેન્ટ ઓફ ધી બેસ્ટ સ્ટુડન્ટ વિચ વોઝ ગિવન ટુ તરજીની જોશી બાય ધી ગેસ્ટ વિથ એપ્લોઝ એન્ડ ઇટ વોઝ રિસીવડ બાય ધી સ્ટુડન્ટ હરસેલ્ફ. તો શ્રેષ્ઠ વિદ્યાર્થીનું જે ખિતાબ છે એ તરજીની જોશીને મુખ્ય મહેમાન દ્વારા આપવામાં આવ્યો અને તેમણે પોતે ઉપસ્થિત રહી અને આ ઇનામનો સ્વીકાર કર્યો. ધેર વેર ટુ સ્ટુડન્ટ્સ. બીજા બે વિદ્યાર્થીઓ હતા, નિકેત સરવૈયા એન્ડ અંકિત ડાભી ઓફ એનએસએસ, હુ પાર્ટિસિપેટેડ ઇન ધ રિપબ્લિક પરેડ એટ ન્યૂ દિલ્હી. તો ન્યૂ દિલ્હીમાં આ અન્ય બે વિદ્યાર્થીઓએ, નિકેત સરવૈયા અને અંકિત ડાભીએ, એનએસએસમાં સુંદર ભાગ લેવા માટેના પણ એવોર્ડ જીત્યા હતા. નિહાર ત્રિવેદી પાર્ટિસિપેટેડ ધ સેમ ઇવેન્ટ ફ્રોમ એનસીસી. નિહાર ત્રિવેદીએ પણ એનસીસીમાં ભાગ લેવા બદલ ઇનામ જીત્યું હતું. જેમિની બારૈયા વોન ધી ગોલ્ડ મેડલ એટ ધી ઇન્ટર યુનિવર્સિટી એથ્લેટિક ચેમ્પિયનશિપ હેલ્ડ એટ ઉદયપુર. ઉદયપુરમાં આંતર યુનિવર્સિટીની જે સ્પર્ધા યોજાઈ હતી તેમાં જેમિની બારૈયાએ સુવર્ણચંદ્રક પ્રાપ્ત કર્યો હતો. વાઇલ ધ મોનો એક્ટિંગ ટીમ ઓફ ધી કોલેજ વોઝ ઓનર્ડ ફોર
bringing a valuable trophy won at the Excel Expression held at Bhavnagar. Bhavnagar માં જ્યારે Excel Expression દ્વારા મિમિક્રીની સ્પર્ધા રખાઈ હતી ત્યારે આ ટીમે આ ટીમના તમામ ઉમેદવારોએ ખૂબ સુંદર સફળતાપૂર્વક એક ટ્રોફી જીતી હતી. ધ ગેસ્ટ ઓફ ઓનર મિસ્ટર ઉપાધ્યાય એન્કરેજ ધી સ્ટુડન્ટ્સ. અતિથિ વિશેષના મિસ્ટર ઉપાધ્યાયે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. હી સેડ ધ સ્ટુડન્ટ્સ ઓફ અવર યુનિવર્સિટી હેડ કેરીડ ધી ઇમેજ ઓફ અવર કલ્ચર. તેમણે કહ્યું કે આપણા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ આપણા સંસ્કૃતિની એક આખી આભા ઊભી કરી છે. ધેર સક્સેસ હેઝ શોન દેટ ફ્રોમ અ સ્મોલ ટાઉન એની વન કેન ગો ટુ ધેર હાયર સક્સેસ. તેમની સફળતા દેખાડી રહી છે કે એક નાનકડા ગામડામાંથી આવેલો વ્યક્તિ પણ ઊંચાઈની સફળતાઓ પ્રાપ્ત કરી શકે છે. આઈ કોંગ્રેચ્યુલેટ ટુ ઓલ ધોઝ હુ હેવ બ્રોટ ગ્લોરી ટુ અસ. હું તમામ વિદ્યાર્થીઓને અભિનંદિત કરી છું કે જેઓએ કોઈને કોઈ ક્ષેત્રે સફળતા હાંસિલ કરેલી છે. ધ ચીફ ગેસ્ટ ડિલિવર્ડ હિઝ સ્પીચ એટ લાસ્ટ. અને મુખ્ય અતિથિ વિશેષે પણ અંતમાં પોતાનું ભાષણ આપ્યું. હી એડવાઇઝ ધ સ્ટુડન્ટ્સ ટુ ડિટરમાઇન અ ગોલ એન્ડ વર્ક હાર્ડ ફોર ઇટ. તેમણે પણ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું કે પોતાનો ધ્યેય છે એ પહેલેથી નક્કી કરવો અને સખત પરિશ્રમને વળગી રહેવું.